નમસ્કાર સ્ટુડન્ટ, અરિહંત ક્લાસીસમાં આપનું સ્વાગત છે. અત્યારે આપણે રિવિઝન પૂરતું સ્ટાર્ટ કરીશું સ્ટેટનું ચેપ્ટર લક્ષ, જેને આપણે ઇંગ્લિશમાં કહી શકીશું લિમિટ. લિમિટના સૌથી પહેલા આપણે જોઈએ ઉદાહરણ નંબર 10. ઉદાહરણ નંબર 10 ની અંદર શું કહે છે કે લિમિટ x ટેન્ડ્સ ટુ 0 x² + 5x + 6 અપોન x² + 2x + 3 ની કિંમત શોધો. જનરલી શું કરતા હોય છે કે સીધા અવયવ પાડવા માંડશે કોઈ પણ દાખલાની અંદર. આપણે અહીંયા આગળ અવયવ પાડવાના નથી. સૌથી પહેલા તો આપણે આ એક સમીકરણ છે એમ માનીને લખીશું જે આપ્યું છે એનું એ જ સમીકરણ x² + 5x + 6 ભાગ્યા x² + 2x + 3. હવે અહીંયા આગળ આપણે x ની કિંમત મૂકવાની 0, કારણ કે અહીંયા આગળ શું કીધું છે x ટેન્ડ્સ ટુ 0, જેનો મતલબ થાય છે x ની કિંમત 0 ની ખૂબ જ નજીક છે. એક્ઝેક્ટલી 0 નથી, 0 ની ખૂબ જ નજીક છે, પણ આપણે મૂકીને ટ્રાય કરીશું. 0² + 5 0 + 6 ડિવાઈડ બાય 0² + 2 0 + 3. સોલ્વ કરીએ. 0 ની કેટલી? 0 ની પાવર 2 0 + 0 + 6 divided by 0 + 0 + 3. So that 6/3. The answer is 2. તો અહીંયા આગળ 2 આન્સર મળ્યો, એનો મતલબ કે આખો સીધો આન્સર જ કહેવાશે કે ભાઈ આપણો આ જે લિમિટ x ટેન્ડ્સ ટુ 0 x² + 5x + 6 ભાગ્યા x² + 2x + 3 = 0. આ આન્સર જ થઈ ગયો સીધો. તમારે અહીંયા અવયવ પાડવાની જરૂર રહેતી નથી. બીજો એક દાખલો જોઈએ. અહીંયા કહે છે લિમિટ x ટેન્ડ્સ ટુ 2x + 3 અપોન x - 2 ની કિંમત મેળવો. તો અગેન આપણે સૌથી પહેલા ટ્રાય કરીશું fx = 2. હવે x ની કિંમત 2x ક્વેશ્ચન ઇક્વલ લખી દઈએ +3 અપોન x - 1. હવે x ની કિંમત આપણે મૂકીશું 2. x ની કિંમત 2 કેમ? તો કે x ટેન્ડ્સ ટુ 2 છે એટલે x ની કિંમત કેટલી મૂકી દઈશું? 2. 2 × 2 4 + 3 અપોન 2 - 1 1. આન્સર ઇઝ 7. તો 7 ઇઝ આન્સર. હવે આ જ સિસ્ટમથી આપણે અહીંયા આગળ સમ કરીએ 2/x - 3. હવે અહીંયા આગળ x ની કિંમત કેટલી મૂકવાની છે? 3. 3 મૂકીને ટ્રાય કરીએ. 2 / 3 - 3 2/0. યાદ રાખો, જ્યારે છેદની અંદર 0 આવે તો કહીશું કે લક્ષ અસ્તિત્વ ધરાવતું નથી. ક્વેશ્ચન આવી જાય કે ભાઈ અવયવ ક્યારે પાડવાના? તો હવે આપણે અહીંયા થોડીક મહેનત કરીએ. ઉદાહરણ 12. હવે આપણે આને સમીકરણની જેમ એકવાર ફરી લખી દઈએ x² - 2x - 3 ભાગ્યા x² - 5x + 6. હવે x ની કિંમત આપણે મૂકીને 3 મૂકીને ટ્રાય કરીશું. 3/2 -2 કૌંસમાં 3 - 3 ભાગ્યા 3/2 -5 કૌંસમાં 3 + 6 3/2 9 -2 તરી 6 -3 ડિવાઈડ બાય 3/2 9 -15 + 6. 9 માંથી 6 માંથી 3 જાય એટલે થઈ જશે 0. 6 પ્લસમાં છે, 9 પ્લસમાં છે એટલે 15 માંથી 15 જાય તો 0. તો જ્યારે આપણને જવાબ 0/0 મળે ત્યારે શું કરવું પડશે? અવયવ પાડો. ક્યારે અવયવ પાડવાના? કે જ્યારે આપણે x ની કિંમત મૂકીએ અને જો જવાબ 0/0 મળે તો આપણે શું કરવાનું છે? અવયવ પાડવાના. તો હવે અહીંયા જોઈએ x ટેન્ડ્સ ટુ 3 x² - 2x - 3 ડિવાઈડ બાય x² - 5x + 6. હવે અહીંયા આગળ એક વિકલ્પ એક વાક્યનો જવાબ બની જાય કે જ્યારે x ટેન્ડ્સ ટુ 3 હોય
ત્યારે સામાન્ય અવયવ x -3 મળે. આ ફાઇનલ છે. x -3 મળે ને મળે. હવે આપણે ક્વેશ્ચનને સોલ્વ કરીએ. લિમિટ x ટેન્ડ્સ ટુ 3 ઇઝ ઇક્વલ ટુ જોઈશું, લિમિટની આગળ મૂકીશું. સામાન્ય અવયવ જે મળવાનો છે મેં બંને જગ્યાએ મૂકી દીધા, x -3 x -3. તો હવે અહીંયા આગળ પાછળ શું મળી જશે આપણને? અહીંયા મળશે x+1, અહીંયા મળશે x+2. સામાન્ય અવયવ ઉડી ગયા. લિમિટ x ટેન્ડ્સ ટુ 3 x+1 ડિવાઈડ બાય x+2. હવે અહીંયા x ની કિંમત 3 મૂકીને ટ્રાય કરીશું. તો 3+1 અપન 3+2. અહીંયા લખવું પડે કે જ્યાં x ડઝ નોટ ઇક્વલ ટુ 3. ભલે આપણે x ની કિંમત 3 મૂકી પણ એ ખરેખરમાં 3 નથી. 4/5 જવાબ થઈ ગયો. તો આ બેઝિક લક્ષના દાખલા કે ક્યારે આપણે અવયવ પાડવાના છે અને ક્યારે નથી પાડવાના. તો સૌથી પહેલા આપણે x ની કિંમત મૂકીને ચેક કરી લેવાનું છે અને પછી આપણે નક્કી કરવાનું કે અવયવ પાડવા કે નથી પાડવાના. હવે આપણે લિમિટની અંદર જોઈએ કે જ્યારે આપણને વર્ગમૂળની અંદર સમીકરણ આપેલું હોય ત્યારે શું કરવાનું. વર્ગમૂળની અંદર સમીકરણ આપેલું હોય ને ત્યારે કોઈ જાતનું સૂત્ર કે કશું વિચારવાનું છે નહીં. જસ્ટ જે ક્વેશ્ચન છે આપણે એઝ ઇટ ઇઝ લખી દેવાનો. 3 + x માઇનસ વર્ગમૂળમાં 3 ભાગ્યા x. હવે અહીંયા ગુણ્યા કરીને લખી દેવાનું કે જે આપણને સમીકરણ આપ્યું હતું ને અહીંયા આગળ માઇનસમાં હતું એનું જ સમીકરણ આખું પ્લસમાં કરીને લખી દેવાનું. 3 + x પ્લસ વર્ગમૂળમાં x ભાગ્યા વર્ગમૂળમાં 3 + x પ્લસ વર્ગમૂળમાં 3. મિસ્ટેક છે, વર્ગમૂળમાં 3. બસ ખાલી આ જે માઇનસ હતું એનું અહીંયા ઉપર અંશ અને છેદ બંનેની અંદર એમ લખી દીધું, પ્લસમાં લખી દીધું. હવે લિમિટ x ટેન્ડ્સ ટુ 0. આ જે વર્ગમૂળમાં અંશની અંદર છે ને બંનેનો ગુણાકાર કરવાનો. ગુણાકાર કરીએ એટલે વર્ગમૂળ ઉડી જશે. 3 + x પ્લસ માઇનસ માઇનસ વર્ગમૂળમાં 3 ગુણ્યા વર્ગમૂળમાં 3 એટલે થઈ જશે 3 ભાગ્યા નીચે છેદની અંદર જેમ છે એમનું એમ 3 વર્ગમૂળમાં 3 + x પ્લસ વર્ગમૂળમાં x. હવે ઉપર જોઈને અંશમાં 3 ઉડી જાય છે તો કોણ બચ્યો? ખાલી x. લિમિટ x ટેન્ડ્સ ટુ 0. x ભાગ્યા x કૌંસમાં વર્ગમૂળમાં 3 + x પ્લસ વર્ગમૂળમાં x. 3 ઉડી જાય એટલે ઉપર શું બચ્યો? 1. જેવું આ 1 બચ્યું એટલે હવે આપણે અહીંયા આગળ કિંમત મૂકી દઈશું. ધ્યાન આપો, x ઉડી ગયા. જેટલું ઉડતા હોય ને x એટલા ઉડાડ્યા. ના ઉડ્યા તો બસ હવે શું કરવાનું? તો આપણે કિંમત મૂકી દઈશું. x ની કિંમત કેટલી મૂકીશું? 0. અહીંયા અગેન મિસ્ટેક થઈ ગઈ. 3 છે, 3 અને વર્ગમૂળમાં 3. 1 ભાગ્યા વર્ગમૂળમાં 3 વત્તા વર્ગમૂળમાં 3 બરાબર 1 ભાગ્યા 2 વર્ગમૂળમાં 3. આ થઈ ગયો જવાબ. હવે જ્યારે આપણે x ની કિંમત મૂકી 0 ત્યારે આપણે લખીશું કે જ્યાં x ડઝ નોટ ઇક્વલ ટુ 0. તો આ થઈ ગયું કે વર્ગમૂળ આપેલું હોય ત્યારે સિમ્પલી શું કરવાનું કે માઇનસ હોય એનું પ્લસમાં મૂકી દેવાનું છે અંશ અને છેદમાં, અને ઉપરના અંશનો ગુણાકાર કરીશું એટલે વર્ગમૂળ જશે. ધ્યાન રાખો, છેદનું વર્ગમૂળ એનું એમ રહેશે. બસ આપણે કન્ટિન્યુ કરીને x ને ઉડાડ્યા કરવાના અને છેલ્લે આ જે વર્ગમૂળ વાળી કિંમત હોય એમાં x ની કિંમત મૂકી દેવાની. 0 મૂકી દીધી. હવે જોઈએ બીજા સમ્સ. કે આને કહેવાશે x ની બહુ બધી ઘાત આપેલી હોય ત્યારે. x ની બહુ બધી ઘાત આપેલી હોય ત્યારે ઇઝ ઇક્વલ ટુ લિમિટ x ટેન્ડ્સ ટુ 3. હવે અહીંયા જો આ x છે અને આ જે પાછળની જે કિંમત છે ને 3 એને માનીશું a એટલે આપણે લખી દેવાના 3. નીચે છેદમાં પણ x અને નીચે 3. હવે ઉપર જોવાનું ઘાત કેટલી આપી હતી? 5. તો બંનેની ઘાત આપી દઈએ 5. નીચે છેદમાં કેટલી ઘાત હતી? 3.
તો અહીંયા પણ આપી દીધી 3 3 વચ્ચે માઇનસ માઇનસ, અહીંયા ઉપર જે સાઇન હતી એની એ આને કહેવાય એક્સ, આને કહીશું એ. આ રીતે આપણે એની સાઇન આપી દીધી. હવે લિમિટ એક્સ ટેન્ડ્સ ટુ 3. થોડું એરેન્જ કરવાનું. કેમ કરવાનું? હમણાં આપણે સૂત્ર મૂકીએ એટલે ખ્યાલ આવી જશે. x - 3 એડ કર્યા, મલ્ટીપ્લાય x - 3 ભાગ્યા x ની 3 ઘાત માઇનસ 3 ની 3 ઘાત. ધ્યાન આપો, આ પદ અહીંયા છે, આ પદ અહીંયા પાછળ છે. ખાલી આપણે x - 3 એડ કર્યા. જેવું એડ થઈ જાય ને તો આપણે ફોકસ કરવાનો છે અહીંયા. અગેન ફોકસ ક્યાં કરીશું? ઉપર. અને આ જે પાછળની જે સંખ્યા છે ને એનું વિકલન કરીશું એટલે થઈ જશે 3 5 3 ની 4 ઘાત ભાગ્યા 3 3 નો વર્ગ. કેમ આવું? તો અહીંયા આગળ એક રૂલ હતો કે લિમિટ x ટેન્ડ્સ ટુ a હોય, x ની n ઘાત માઇનસ a ની n ઘાત અપન x માઇનસ a હોય ત્યારે વિકલન કોનું કરવાનું છે? a નું વિકલન કરવાનું છે. તો આપણે પાછળવાળી સંખ્યાનું વિકલન કર્યું. શોર્ટકટની અંદર વિચારીએ ને તો આ જે પાછળવાળી જે સંખ્યા છે એનું વિકલન એટલે જવાબ છે 5 ભાગ્યા 3 3 ની 4 માઇનસ 2 ઘાત બરાબર 2 ઘાત 5 ગુણ્યા 9 અપન 3 3 તરી 9 જવાબ આવી ગયો 15. સિમ્પલ. તો આ ક્યારે થઈ ગયું? x ની બહુ બધી ઘાત આપેલી હોય ત્યારે. હવે થઈ ગયું સમીકરણની બહુ બધી ઘાત આપેલી. હવે આપણે જોઈએ સમીકરણની બહુ બધી ઘાત આપેલી હોય ત્યારે. લિમિટ h ટેન્ડ્સ ટુ 0 x પ્લસ h ની 5 ઘાત માઇનસ x ની 5 ઘાત. મતલબ કે આ x પ્લસ h એને આપણે સમીકરણ બોલીએ. સમીકરણની બહુ બધી ઘાત આપેલી હોય ત્યારે આપણે લઈશું, ધારો કે x પ્લસ h બરાબર ધારી લેવાના છે t. હવે છેદમાં કોણ આપેલા છે? h. તો h એમના એમ રાખીશું તો h બરાબર રહેશે t માઇનસ x. t ને પેલી બાજુ લઈ ગયા માટે લખાશે કે જ્યારે h ટેન્ડ્સ ટુ 0, આપણને ક્વેશ્ચનમાં આપેલા છે h ટેન્ડ્સ ટુ 0 ત્યારે હોય નહીં ત્યારે t ટેન્ડ્સ ટુ x. હવે આપણે ક્વેશ્ચન લખીશું લિમિટ t ટેન્ડ્સ ટુ x કરીને. h ટેન્ડ્સ ટુ 0 નહીં, શું લખીશું? t ટેન્ડ્સ ટુ x. જોવાનું આ સમીકરણ બરાબર તો શું ધારેલું હતું? t. તો t ની 5 ઘાત માઇનસ x ની 5 ઘાત છેદમાં h બરાબર શું નક્કી કર્યું? t માઇનસ x. હવે જ્યારે આખો આ સવાલ જોવો ને તો તમને એક્ઝેક્ટલી આના જેવું દેખાય કે ભાઈ x ની બહુ બધી ઘાત, જેને આપણે અહીંયા કહીશું t ની બહુ બધી ઘાત. હવે અહીંયા આગળ આપણે જોયું હતું લેફ્ટ સાઈડ પર કે જ્યારે x ની બહુ બધી ઘાત આપેલી હોય ત્યારે આપણે પાછળની સંખ્યાનું વિકલન કરતા હતા. તો એવી રીતે અહીંયા પણ આપણે કઈ સંખ્યાનું વિકલન કરીશું? પાછળની સંખ્યાનું વિકલન. શું થઈ જશે વિકલન? 5 x ની 4 ઘાત ભાગ્યા x નું વિકલન થઈ જશે 1. કયા રૂલ હેઠળ? તો કે લિમિટ x ટેન્ડ્સ ટુ a x ની n ઘાત માઇનસ a ની n ઘાત x માઇનસ a. આવું પદ બની ગયું એટલે વિકલન કોનું કરવાનું છે? પાછળવાળી સંખ્યાનું કરવાનું છે. તો આપણો જવાબ શું થઈ ગયો? 5x ની 4 ઘાત. હવે અહીંયા જોઈએ તો બંને ક્વેશ્ચનની અંદર માની લો કે આપણે આ કન્વર્ટ કરી લીધું અહીંયા, તો મને ખબર હતી કે આ જે પાછળવાળી સંખ્યા છે ને એનું વિકલન કરી દઈશ એટલે જવાબ છે. જ્યારે x ની બહુ બધી સમીકરણની બહુ બધી ઘાત આપેલી હોય ત્યારે આ પાછળવાળી સંખ્યાનું વિકલન એ જવાબ છે. તો સિમ્પલ અહીંયા શોર્ટકટથી જવાબ પણ ડાયરેક્ટ ખબર આપણને હોય છે.